હસી રે ઓ દાદા એટલે મારે દવા લઈ આવ્યા કે તમે હવે આ દવા લઈ આવ્યો લઈ જાઓ આપણે લઈ લે આપી દવા તારે હાલ દો મને હું પી લઉં દવા મને હોશે થાય ઓ બા હું કરી રહ્યો લે તમે હે આ શું કરો હું કરી રહ્યો ઓ બા ડૉક્ટરે મને કહ્યું હે હલાવી ને પછી દવા આપી એમ